ઉનાળા કે ચોમાસામાં હેલ્ધી પણ ચટાકેદાર ખાવાની ઈચ્છા હોય તો એ છે પ્રકૃતિનું વરદાન તાંદળજાની ભાજી. તાંદળજાવાળી મગની દાળ એટલી ટેસ્ટી બને છે કે નાના મોટા બધાને ભાવશે. આજે આપણે બનાવી રહ્યા છીએ સુપર ટેસ્ટી અને હેલ્થથી ભરપૂર તાંદળજા મગની દાળ. આ ભાજી ઠંડી પ્રકૃતિની છે અને પેટની ગરમીને શાંત કરે. તાંદળજાની ભાજી એટલે આયર્ન વિટામિનનો ભંડાર જે લોહી વધારે છે અને લીવરને ડિટોક્સ કરે છે અને એની સાથે પ્રોટીનથી ભરપૂર, પચવામાં એકદમ હલકી એવી મગની દાળ ભળે એટલે સ્વાદ અને સ્વાસ્થ્યનો ડબલ ડોઝ. આ કોમ્બિનેશન પેટ માટે અમૃત બની જાય. કેલેરી ઓછી અને ફાઇબર ભરપૂર છે જે વજન ઉતારવામાં, શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસ માટે ઉત્તમ છે. સ્વાદમાં ઉત્તમ અને સ્વાસ્થ્યમાં સર્વોત્તમ એવી આ ઔષધીય ગુણોથી ભરપૂર દાળ કેવી રીતે બનાવીએ ચાલો જોઈએ. ભાજીના બધા પાનને આ રીતે અલગ કરી લઈશું અને ઓછામાં ઓછા 2 પાણીથી સારી રીતે ધોઈ લેશું જેથી તેમાં માટી હોય તો નીકળી જાય. ધોયા પછી એને નિતારી લઈએ અને ભાજીને ઝીણી સમારી લઈએ. ભાજીને ધોયા પછી જ સમારવી, કેમ કે સમારીને ધોઈએ તો મહત્ત્વના વિટામિન અને ખનિજ ક્ષાર પાણીમાં નીકળી જશે. અહીં બધી જ ભાજીને સમારી લઈએ. હવે દાળની તૈયારી માટે 1/4 કપ મગની દાળ, છડી દાળ લઈએ. આ માપ 3 થી 4 વ્યક્તિ માટે છે. જેને સારી રીતે ધોઈ લઈએ અને 15 થી 20 મિનિટ માટે પલાળી લઈએ. દાળ સારી રીતે પલળી ગયા પછી કુકરમાં મગની દાળને ટ્રાન્સફર કરીએ. જે કપનું માપ લીધું છે એ 2.5 કપ પાણી એડ કરીએ અથવા તો મગની દાળ ડૂબે એટલું પાણી એડ કરીએ. થોડું મીઠું અને ચપટી હળદર અને અડધી ચમચી જેટલું તેલ ઉમેરીએ જેથી દાળ બહુ ઉભરાય નહીં અને 3 થી 4 સીટી થવા દઈએ. 3 થી 4 સીટી પછી મગની દાળ સારી રીતે ચડી ગઈ છે. એને વિસ્કર કે ચમચાની મદદથી થોડું ફેરવી અને મિક્સ કરી લઈએ. બ્લેન્ડરથી બ્લેન્ડ નહીં કરીએ. જો પાણીની જરૂર હોય તો થોડું પાણી એડ કરી દઈએ. દાળ થોડીક આખી રહેશે તો ટેસ્ટ સારો આવશે. વઘાર માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 8 થી 10 લસણની કળીની પેસ્ટ બનાવી છે તે એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્લેમને લો રાખશું જેથી લસણ કડક ન થઈ જાય. ભાજીને પોતાનો કોઈ ટેસ્ટ નથી એટલે લસણ વધારે નાખવાથી આ ભાજી ખૂબ જ સારી લાગશે. લસણ સંતળાઈ જાય એટલે આપણે એમાં હિંગ એડ કરશું. એક ઝીણું સમારેલું ટમેટું એડ કરશું. ટમેટું ચડી જાય એટલે અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી અને ટમેટાને આ રીતે થોડું મેશ કરી લઈએ જેથી આખા ટમેટા દાળમાં ના આવે. અને છેલ્લે આપણે ભાજી એડ કરશું. અહીં લગભગ મેં 2 વાટકી જેટલી ભાજી એડ કરી છે, જે સ્વાદ મુજબ આપણે વધારે કે ઓછી કરી શકાય. અને ભાજીને મીઠું એડ કરી અને મિક્સ કરી ચડવા દઈએ. ભાજી ઝડપથી ચડી જાય છે એટલે ભાજીના પાન એકદમ સોફ્ટ થઈ જાય. સ્વાદ પ્રમાણે થોડું મરચું અને થોડું ધાણા જીરું એડ કર્યું છે. મસાલાને સારી રીતે મિક્સ કરી સાતળીએ એટલે કાચો ટેસ્ટ ના રહે. બાફેલી દાળ એમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર મીઠું ચાખી લેવું કેમ કે દાળમાં મીઠું એડ કર્યું છે. જો ઓછું લાગતું હોય તો નાખી શકાય. ભાજી પણ સ્વાદમાં થોડી ખારી હોય છે એટલે મીઠાનું પ્રમાણ શરૂઆતમાં ઓછું રાખવું. અને જેટલી પતલી જોઈતી હોય એટલી પતલી કરવા માટે ગરમ પાણી એડ કરશું. બસ 3 થી 4 મિનિટ ઉકળી જાય એટલે આપણી દાળ ભાજી છે રેડી છે. છેલ્લે કોથમીર વડે ગાર્નિશ કરી લઈએ. ખૂબ જ ચટાકેદાર, સ્વાદમાં ઉત્તમ અને સ્વાસ્થ્યમાં સર્વોત્તમ એવી તાંદળજાની મગની દાળ બનીને રેડી છે, જે રોટલા, રોટલી કે ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરશો. એકવાર બનાવશો તો વારંવાર ફરમાઈશ આવશે અને નાના મોટા બધાને ખૂબ જ ટેસ્ટી લાગશે. આવી જ હેલ્ધી રેસિપી જોવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ.